એક બેઠકનું હમણાં એવું કોકડું સામે આવી ગયું છે કે ભાજપ ટેન્શનમાં આવી ગયું છે કે આ એક બેઠક જો ગુમાવીશું તો આપણું નાક કપાઈ જશે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણી હવે નજીકમાં છે અને ગુજરાતમાં લોકસભાની કુલ 26 બેઠકો છે. આમ તો છેલ્લી બે લોકસભાથી ભાજપ દર વખતે આ 26એ 26 બેઠક જીતતું જ આવ્યું છે. આ વખતે પણ ભાજપના સપના તો છે જ કે આ વખતે હેટ્રિક લગાવીશું, એટલે ત્રીજી વખત પણ એવું બનશે કે ભાજપ 26એ 26 બેઠકો ઉપર જીતે. પરંતુ એક બેઠકનું હમણાં એવું કોકડું સામે આવી ગયું છે કે ભાજપ ટેન્શનમાં આવી ગયું છે કે આ એક બેઠક જો ગુમાવીશું તો આપણું નાક કપાઈ જશે. ભલે 25 બેઠકો મળે પણ 26એ 26 નહીં મળી એનું નાક કપાશે અને સીઆર પાટીલનું પણ ખરાબ દેખાશે. કારણ કે સીઆર પાટીલ અનેક વખત મિટિંગોમાં અને જાહેર મંચ પરથી એવું બોલી ચૂક્યા છે કે ગુજરાતની 26એ 26 બેઠકો ભાજપ પાસે જ હશે, કોઈ એક કાંગરૂ ખેરવી શકે એવી કોઈની તાકાત નથી, એવું સીઆર પાટીલ બોલી ચૂક્યા છે. હવે આજે ગાંધીનગરની અંદર ભાજપની હાઈ લેવલ મિટિંગ મળી છે અને એવું જાણવા મળ્યું છે કે ગુજરાતની એક બેઠક છે જેમાં જેને કારણે ભાજપ ટેન્શનમાં આવ્યું છે એની ચર્ચા થઈ રહી છે. તો આ કઈ બેઠક છે કે જેને લીધે ભાજપ ચિંતામાં આવી ગયું તેના વિશે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ખબર છે .com. દર્શક મિત્રો, ભાજપ જે બેઠકને લઈને ચિંતામાં આવી ગયું છે એ બેઠક છે ભરૂચની. ભરૂચની બેઠક છે ને એ 1984 પહેલાં કોંગ્રેસના કબજામાં હતી. કારણ કે તે વખતે સ્વર્ગસ્થ અહમદ પટેલનો એ ભરૂચ જિલ્લાની અંદર જબરજસ્ત સિક્કો ચાલતો હતો અને લગભગ 3-1 વખત તેઓ ત્યાંથી ચૂંટણી જીત્યા હતા અને કોંગ્રેસમાં તેમનું ખાસું એવું વજન હતું. એટલે 1984 સુધી કોંગ્રેસનો દબદબો હતો. પણ એ પછી અહમદ પટેલ ચૂંટણી હારી ગયા અને ત્યારથી માંડીને અત્યાર સુધી ભરૂચની અંદર ભાજપનો સિક્કો છે અને મનસુખ વસાવા છેલ્લા કેટલાક સમયથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે અને કોંગ્રેસ પણ 3 દાયકા સુધી આ ભરૂચની બેઠક જીતી શક્યું નથી. હવે ભાજપને ચિંતા શું કામ થઈ એના કારણ વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીના નેતા સંદીપ પાઠકે એવી જાહેરાત કરી કે હજુ ઇન્ડિયા ગઠબંધનનું જે બેઠકોની વહેંચણી હજુ તો થઈ નથી, એ પહેલાં સંદીપ પાઠકે એવી જાહેરાત કરી કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં 4-5 બેઠકો ઉપર ચૂંટણી લડશે, એમાં એક બેઠક નક્કી છે ભરૂચની. ભરૂચની બેઠક ઉપર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. હવે આ જાહેરાતને કારણે ભાજપ ટેન્શનમાં આવી ગયું છે. એનું કારણ એ છે કે ભાજપનું બધી જગ્યાએ સારું એવો હોલ્ડ છે, કબજો છે, પરંતુ આ ભરૂચનો જે વિસ્તાર છે એ આદિવાસી પટ્ટો છે અને આદિવાસી પટ્ટામાં હજુ કોંગ્રેસને ભાજપને માટે થોડી મુશ્કેલી છે. બીજું કે સંદીપ પાઠકે તો જાહેરાત કરી દીધી કે અમે આ ભરૂચની બેઠક પર લોકસભાની ચૂંટણી લડવાના છે અને અત્યારના આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા, મોસ્ટલી એમને ટિકિટ આપવામાં આવશે એવું પણ જાણવા મળ્યું છે. ચૈતર વસાવા અત્યારે એક કેસની અંદર જેલમાં છે. બીજી મહત્ત્વની વાત એ છે કે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતની મુલાકાતે આવવાના છે 7 જાન્યુઆરીએ અને એમની પણ સભા ભરૂચના ડેડિયાપાડામાં થવાની છે. એટલે ભરૂચની બેઠક હમણાં જબરજસ્ત ચર્ચામાં આવી ગઈ છે. કોંગ્રેસ માટે મુશ્કેલી એ ઊભી થઈ છે કે સ્વર્ગસ્થ અહમદ પટેલના દીકરી મુમતાઝ પટેલ આ વખતે લોકસભાની ચૂંટણી લડવા માંગે છે એવી એમણે અગાઉ પણ ઈચ્છા વ્યક્ત કરેલી અને એમણે ઘણા સમયથી એના પ્રયાસ પણ શરૂ કરી દીધા છે અને ગ્રાઉન્ડ લેવલે ભરૂચની આજુબાજુના વિસ્તારમાં મુમતાઝ પટેલ કામ કરી રહ્યા છે. તો કોંગ્રેસને મૂંઝવણ એ વધી ગઈ છે કે હવે આમ આદમી પાર્ટી જો દાવો ઠોકી દેશે તો મુમતાઝ પટેલને પછી ટિકિટ કેવી રીતના આપી શકાશે. ભરૂચની બેઠક એ ભાજપ માટે અત્યારે ચિંતાનો વિષય બન્યું છે અને એમ લાગે છે
કે આ એક બેઠક જો ગુમાવશે તો જેટલું 25 બેઠક જીતવાનો આનંદ થશે એના કરતાં વધારે દુઃખ આ એક બેઠક જવાનું થશે. પણ ભાજપ એવી પાર્ટી છે કે એ સામ દામ દંડ ભેદ બધું જ કરીને ભરૂચની બેઠક જીતવાનો પ્રયાસ કરશે. માઇક્રો લેવલનું મેનેજમેન્ટ તો ઘણા સમયથી શરૂ થઈ જ ગયું છે, પણ ભાજપ એમને તો નહીં જ બેસી રહેશે, કંઈક ને કંઈક તો કરશે જ, અને 26 બેઠકો જીતીને ફરીથી હેટ્રિક પણ મારી શકે એવી શક્યતા છે. જોકે લોકસભાની ચૂંટણી આવશે અને આદિવાસી પટ્ટીના લોકો કોને મહત્ત્વ આપે છે એ પછી ત્યારે ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. થેન્ક યુ વેરી મચ.